નમસ્કાર. સંગાત કાર્યક્રમમાં આપનું સ્વાગત છે અને આજે સંગાતમાં મારા હિસાબથી સૌથી હમણાં સુધી જેટલા પણ ગેસ્ટ આવ્યા એમાં યંગેસ્ટ કપલ આપણી સાથે છે અને એમની એન્ટ્રીની સાથે મને એકચ્યુઅલી છે ને મારી ઉંમરમાં 10-11 વર્ષ ઓછી ફિલિંગ આવી રહી છે, એટલી બધી ફ્લોર પર એનર્જી છે અને એટલી બધી મજા છે. ધ ટુ પીપલ આઈ હેવ ટુડે વિથ મી એવા બંને અમદાવાદી ગુજરાતીઓ છે જેમની કળા મારા ખ્યાલથી વિશ્વભરમાં પહોંચી છે. અને એ ક્યારે પોસિબલ બને? જ્યારે તમે રાતોરાત કોઈ રિયાલિટી શોમાં જીત્યા હોય અને આમ આમ સુપર ડુપર પોપ્યુલર થઈ જાઓ, અથવા તો તમે કોઈ બોલિવૂડ સ્ટારનો દીકરો કે દીકરી હો. આ બેમાંથી એકે કેસ નથી. એમણે એક બીજો જ રસ્તો અપનાવ્યો છે જેને કારણે એમના વિશ્વભરમાં ફેન્સ છે. આઈ હેવ અ વેરી સુપ્રીમલી વિઝનરી કપલ, આઈ વુડ સે, નિરાલી એન્ડ કાર્તિક ટુગેધર ઓન ધ સેટ. અ વેરી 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 વોર્મ વેલકમ ટુ બોથ યુ. સો મચ મેગા, ઇટ્સ સચ અ પ્લેઝર ટુ બી હિયર. અને દૂરદર્શનમાં, ખાસ કરીને દૂરદર્શનના સ્ટુડિયો પર આવવાનો અમને મોકો મળ્યો એ અમારા માટે બહુ જ મોટી વાત છે. અને એઝ કિડ્સ વી હેવ ગ્રેટ મેમરીઝ ઓફ ધ સ્ટુડિયો, એટલે ફરીથી આવીને બહુ જ સારું લાગી રહ્યું છે. અને જ્યારે કાર્તિકના હાથમાં સરસ મજાનો ગિટાર હોય તો મને એવું થાય છે કે આપણે શરૂઆત જ બીજી કોઈ જ વાતો નહીં, અને તમારા અમેઝિંગ અચીવમેન્ટ્સ જે સાંભળીને વોર્નિંગ, જો આજનો શો મિસ કરશો ને તો ખરેખર બહુ જ બધું ગુમાવવાના છો. સો યુ બેટર સ્ટે દેર, એકદમ ચિપકેલા રહો સ્ક્રીન પર, કારણ કે બહુ જ મજાના લોકો છે. તો એ બધી વાતો શરૂ કરીએ. પહેલા દૂરદર્શનની વાત થઈ છે તો એની ટ્યુનથી શરૂ કરીએ, બીકોઝ યુ આર ઇન ટુ મ્યુઝિક, એટલે પેલી રગ રગમાં સંગીત હોય. લેટ્સ સ્ટાર્ટ વિથ દેટ. બ્યુટિફુલ ટ્રેક્સ એન્ડ મેલોડીઝ ઓફ આર ટાઈમ. એન્ડ આઈ થિંક દૂરદર્શનનો જે લોગો છે ઇઝ વન ઓફ ધ મોસ્ટ મેમોરેબલ એન્ડ ધ રિયલી અ ગ્રેટ ડિઝાઇન, બીકોઝ ઇટ સ્ટીલ દેર વેન યુ સી દેટ સિમ્બલ એનીવેર. જ્યાં ભી તમે જો, તમને તરત જ યુ ટ્રાવેલ બેક ટુ ધ નોસ્ટાલ્જિયા. એન્ડ સો ઇટ્સ રિયલી અ બિગ પાર્ટ ઓફ અવર ચાઇલ્ડહુડ. તમે બંને એવા બે લોકો મારી જોડે બેઠા છે જેમના વિશે, જેમના કામ વિશે આપણે આગળ ડિટેલમાં ઘણી બધી વાતો કરશું. પણ એક વિડીયો તમે બનાવો અને કોઈ ટીવી પર પણ અપલોડ ના થાય, યુટ્યુબ ચેનલ પર અપલોડ થાય અને એના અમુક 100, અમુક 1000 નહીં પણ મિલિયન્સ ઓફ વ્યુઅર્સ હોય, અને અમુક અમુક એવા વિડીયો જે માત્ર યુટ્યુબ પર 7-8 મિલિયન વ્યૂઝ ક્રોસ કરી ચૂક્યા હોય પણ ફેસબુક પર ખબર નહીં કેટલા મિલિયન્સ ઓફ વ્યૂઝ. એટલે એ આખી જર્ની અને તમારો સંગીત માટેનો પ્રેમ, એ બધું જ ઇન ડિટેલ ડિસ્કસ કરીએ. પહેલા અમારી સામે એક એવી છોકરી બેઠી છે જે સૂરજ જોડે વાતો કરે, જે વાદળો જોડે વાતો કરે, જે નદી જોડે વાતો કરે, એટલે એકદમ પોએટિક સોલ મારી સામે બેઠી છે. જ્યારે બીજી બાજુ એકદમ કેઝ્યુઅલ ઇન્ટ્રોડક્શન એક સામે બેસેલા છોકરાનું આપવાનું હોય, કાર્તિક ડોન્ટ વરી, તમારા વાળ બરોબર છે. ઓકે, મને આમ ખુફિયા જાણકારી એવી મળી છે કે કાર્તિક છે એના વાળ માટે સખત ઓબ્સેસ છે અને ઘડી ઘડી કોઈ પણ વિડીયો શૂટ કરતા પહેલા એ પેલું બધું કોડ વોડ ચેક થઈ ગયા પછી બધું આમ પ્રોફેશનલી સંગીતને લઈને બધું સેટ છે, પછી સૌથી પહેલા વાળ ચેક કરે. એક્ઝેક્ટલી, એટલે એકદમ કેમેરા રોલિંગ ચાલુ થઈ ગઈ છે. એક મિનિટ, મારા વાળ બરાબર છે ને? ઇટ હેઝ હેપન લાઈક ધેટ વે. તમે બંને, નિરાલી કાર્તિક, તમારો સમાનાર્થી, સિનોનિમસ વર્ડ ટુ બોથ ઓફ યુ ઇઝ મિટ્ટી કી બાની, માટી બાની. હવે આ આખું નામ જે છે ને એ બહુ સેલ્ફ એક્સપ્લેનેટરી છે ને, બહુ સરસ છે. એનો ઉદ્ભવ ક્યાંથી થયો? હુઝ આઈડિયા વોઝ ધેટ? સો 6 વર્ષ પહેલા, 5-6 વર્ષ પહેલા
અમને લોકોને થયું કે અમારે કંઈક સાથે કરવું જોઈએ. સાથે ઇન ધ સેન્સ અમે લોકો રહેતા હતા, અમે લોકો અલગ અલગ મ્યુઝિક કરતા હતા. હું ક્લાસિકલ મ્યુઝિકના પરફોર્મન્સીસ કરતી હતી, કાર્તિક વોઝ ઇન ટુ એડ્સ અને ઘણી બધી ડોક્યુમેન્ટરી ફિલ્મ્સ એ બધું ચાલતું હતું. પણ અમે લોકોએ સાથે એવું કંઈ સોલિડ કંઈ કામ નહોતું કર્યું, તો પછી થયું કે અમારે કંઈક સાથે કરવું જોઈએ. અને એ વિચારની સાથે અમને થયું કે એક અમે વિડીયો બનાવીએ અને વિડીયો બનાવીને જોઈએ શું થાય છે. તો વિડીયો બનતો ગયો અને સાથે સાથે અમને વિચાર આવ્યો કે આપણે માટી બાનીના નામથી આને રિલીઝ કરીએ. અને અત્યારે તો યુટ્યુબ ડિજિટલ પ્લેટફોર્મ્સ છે આપણી પાસે, તો અમે લોકોએ જસ્ટ એક રિલીઝ કર્યું. અને જેવું અમે મિતવા કરીને એક સોંગ હતું, આમ ટ્રેડિશનલ બંદિશ છે, અને ટ્રેડિશનલ બંદિશમાં અમે થોડા ફોક વોકલ્સ એડ કર્યા સ્વરૂપ ખાનના. તો જેવું અમે રિલીઝ કર્યું, રિસ્પોન્સ એકદમ જબરદસ્ત મળ્યો. અને અમે લોકોએ એક્સપેક્ટ નહોતું કર્યું કે અચ્છા આટલા બધા લોકો ફર્સ્ટ ટાઈમ જોઈ લેશે. અને લકીલી અમને એ વસ્તુ ખબર હતી કે અમે લોકો કંઈ પણ મ્યુઝિક કરીશું, ઇટ વિલ હેવ ધ ખુશ્બુ ઓફ આર અર્થ. પછી એ ગુજરાતનું લોકસંગીત હોય, રાજસ્થાનનું હોય, નોર્થનું હોય, સાઉથનું હોય કે ઇન્ડિયા બહારનું હોય, કંઈક એવો એલિમેન્ટ કે જે એ કન્ટ્રીના કે એ દુનિયાના લોકસંગીત સાથે જોડાયેલો હોય. તો માટી બાની ઇઝ લેંગ્વેજ ઓફ ધી અર્થ, મિટ્ટીની ભાષા. વાવ, ઇટ ઇઝ અ બ્યુટિફુલ નેમ, રાધર ધ કોન્સેપ્ટ ઇટ સેલ્ફ ઇઝ સો વાવ. પણ બંને એ પૂછવાનું હોય કે સંગીતની બારાખડી કોના જોડેથી શીખીને કેવી રીતે આવી, વારસામાં આવી છે કે યુ આર ધ ફર્સ્ટ જનરેશન ફેમિલીમાં? સો મારી અત્યારે હું વાત કરું છું તો આઈ વિલ કન્ટિન્યુ. સો માય જર્ની સ્ટાર્ટેડ ઇન અમદાવાદ, અને મારા ઘરમાં મારી મમ્મી અને ભયંકર શોખ સંગીતનો, અને મારો ભાઈ તબલા વગાડે અને મમ્મી ગાય, એટલે ઘરમાં બહુ જ સરસ માહોલ. તો મારી મોમ એને મને સખત એન્કરેજ કર્યું શરૂ કરવાનું સંગીત, અને આઈ વોઝ વેરી લકી ટુ ફાઇન્ડ ટુ બી અ પાર્ટ ઓફ ઇન્સ્ટિટ્યુશન લાઈક સપ્તક સ્કૂલ ઓફ મ્યુઝિક, જે આપણા ઇન્ડિયાની કદાચ એવી એકમાત્ર સ્કૂલ છે જ્યાં ગુરુ શિષ્ય પરંપરા દ્વારા બાળકોને શીખવાડવામાં આવે છે. એ વખતે અમને કંઈ ખબર નહીં ગુરુ શિષ્ય પરંપરા શું છે, ગુરુ કોને કહેવાય, કે સંગીતની તાલીમ કોને કહેવાય, રિયાઝ કોને કહેવાય, કશી જ નહોતી ખબર. પણ આ સ્કૂલ દ્વારા મને મારા ગુરુ મળ્યા પહેલા, એમનું નામ શ્રી વિકાસભાઈ પરીખ, જે અહીંયા વર્ષોથી સંગીત કળાને બધાને શીખવાડી રહ્યા છે, હજી પણ શીખવાડી રહ્યા છે સ્વરાલય એકેડેમીના નામથી. તો મારી સંગીતની શરૂઆત થઈ શ્રી વિકાસભાઈ પરીખ સપ્તક સ્કૂલ ઓફ મ્યુઝિક સાથે, અને એ જર્ની હજી પણ ચાલુ છે. હવે હું બોમ્બેમાં છું, તો હું એવરી વીક, મારા ગુરુ છે અત્યારે પંડિત સંજીવ અભ્યંકર, હું એવરી વીક પૂના જઈને એમની પાસે શીખું છું. વાવ. અને જો કાર્તિકની વાત કરીએ તો મેં એવું સાંભળ્યું છે કે આપ બે ઇંતિહા મોહબ્બત કરતે હો નિરાલી સે, યોર વાઇફ, યોર બેટર હાફ ફોર ઉસકે સાથ, મતલબ ધેટ ઇઝ અન્ડરસ્ટૂડ. પણ કામ સાથેની આશિકી જે છે એ એટલી બધી ખતરનાક ઊંડી છે કે એક રૂમમાં બંધ થઈ જાય તો કલાકોની કલાકો ખાધા પીધા વગર, વિધાઉટ નો બ્રેક્સ, કેટલા બધા દિવસો સુધી અંદર પુરાઈ રહે એ કમ્પોઝિશન બનાવવામાં. સો એ આખો સંગીત માટેનો જે લગાવ છે, પ્રેમ છે, અને આખી પ્રોફેશનલ જર્ની, બીકોઝ તમે મલ્ટીનેશનલ બ્રાન્ડ્સ માટે મ્યુઝિક ક્રિએટ કર્યું છે, એવી મોટી મોટી બ્રાન્ડ્સ જે નેશનલ નથી પણ ઇન્ટરનેશનલ બ્રાન્ડ્સ છે. How is the journey been? Journey is interesting because I am the odd one out of the family. Haan. Mara family ma koi music aap sudhi lidhu nathi. Kartik Shah, vaniyao na to vyavsay emna khoon ma hoy. What is your father into? Akki family, father, brother, maternal brother, koi bhi jahan jahan sudhi, dur dur sudhi, yaar everybody is into furniture. Oh, is it? Yeah. So, I was also expected to take that, but હું ધીરે ધીરે મને મ્યુઝિકને આર્ટમાં થોડુંક ઇન્ટરેસ્ટ હતો. સો આઈ એક અમારા ઘરમાં એક ભોયરું હતું, તો ત્યાં એ ભોયરામાં હું બધા અમારા ફ્રેન્ડ્સને બોલાવું, અમે જેમિંગ કરીએ, અને કોઈક ઘટમ વગાડે, કોઈ ડ્રમ્સ વગાડે, અને કોઈક આવીને ગાઈ જાય, હું ગિટાર વગાડતો, એવું કન્ટિન્યુ થતી રહ્યું. તો આ લોકોને થયું કે, મારા પેરેન્ટ્સને થયું કે આ તો થોડોક સિરિયસ લાગી રહ્યો છે આના માટે. એન્ડ દેન આઈ શિફ્ટેડ ટુ બોમ્બે. ઓકે. અને ત્યારે એની પહેલા અમદાવાદ મેં ખાસો એવું મેં કામ કર્યું એનઆઈડીની ફિલ્મ્સ માટે, અને મ્યુઝિક બેકગ્રાઉન્ડ સ્કોરને બધું કરતો હતો.
પછી આઈ શિફ્ટેડ ટુ બોમ્બે દેન આઈ વર્ક વિથ પ્રીતમ સો માય ફર્સ્ટ જોબ વોઝ એઝ એન અસિસ્ટન્ટ ટુ પ્રીતમ એન્ડ એટ દેટ ટાઈમ હી વોઝ ડુઇંગ ધૂમ સો આઈ ગોટ ટુ મીટ ધ બેસ્ટ પીપલ અરાઉન્ડ તો દેટ વોઝ આઈ વોઝ રિયલી લકી કે એટલા સારા લોકોને કારણે આઈ ગટ ઇન ટુ એડવર્ટાઇઝિંગ એન્ડ એડવર્ટાઇઝિંગમાં આઈ દેન વર્ક વિથ અ લોટ ઓફ બ્રાન્ડ્સ એન્ડ લોટ ઓફ આઈડિયા સો યુ નો હાઉ એડ્સ વર્ક તમે એડ કરવા જાઓ તો ક્યારેક કોઈક ગંજીની એડ છે તો બીજે દિવસે કોઈ સોસની એડ છે ત્રીજે દિવસે ઘરેણાની એડ છે સો એવરી ડે યુ આર મેકિંગ સમથિંગ ન્યુ આઈ નો ક્યારેક કોઈ મોબાઈલ તો ક્યારેક કોઈ ટેલિકોમ બ્રાન્ડ યુ હેવ ડન ધેટ ઓલ એટલે બ્રાન્ડ્સ ના નામ તો નહીં લો પણ નહીં સો ધેટ્સ ધ થિંગ ધેટ એને કારણે વર્સેટાઇલિટી યુ હેવ ટુ બી વર્સેટાઇલ ટુ ડુ ધેટ આઈ પર્ટિક્યુલરલી રિમેમ્બર જ્યારે કાર્તિકે શરૂઆત કરી હતી ત્યારે એક એડ કરવા માટે એને ખાસું ટેન્શન થતું હતું કે આ સાઉન્ડ કેવી રીતે કરવાનો કારણ કે એ વખતે બધું નવું હતું તો એક એમની સાથે એક હેલ્પ જતું લાઈક આસિસ્ટન્ટ જે કીબોર્ડ વગાડે ટુ હેલ્પ હિમ આઉટ અને પછી ધીરે ધીરે એવું થઈ ગયું કે હી વુડ ગો સવારે ને સાંજે ઇઝ લાઈક બેક આરામથી યુ નો લાઈક હાઉ સમડી ગોઝ ટુ એન ઓફિસ લાઈક એ ટ્રાન્ઝેક્શન બહુ જ ઇન્ટરેસ્ટિંગ હતું એ જોવાનું ઓલસો And I think ads ne karne, I got into world music in different cultures. Right. And that helped Mati Bani. So, she's singing classical. Ha. Anu classical no riyaz chalu hoy. And I am always doing bhangra mixed with fusion, mixed with funk and rock and all those things. I know, yes. And pachi amne ek point upar, we like, let's do something together. And that is why Mitwa was born. અને કોલેબોરેશન વોઝ આઈ મારા માટે કોલેબોરેશન ફ્યુઝન અમે લોકોએ ઓફિશિયલી 6 વર્ષ પહેલા એઝ માટીબાની કર્યું બટ આઈ ક્લિયરલી રિમેમ્બર જ્યારે અમારા લગ્ન નહોતા થયા ત્યારે અમે લોકોએ 1-2 સોંગ્સ કરેલા વિચ ફેલ ઇન ટુ વર્લ્ડ મ્યુઝિક કેટેગરી તો ઇનફેક્ટ ત્યારથી અમે લોકોએ એકબીજાને અમે લોકોએ જ્યારે સાથે કામ કરેલું એ વખતે ત્યારે અમે ફર્સ્ટ ટાઈમ રૂબરૂ થયા કે અચ્છા યુ કેન ડુ ધીસ આઈ કેન ડુ ધીસ એન્ડ દેટ ઇઝ વાય હાઉ અવર જર્ની સ્ટાર્ટેડ ટુગેધર એટલે જેટલા પણ એવા લોકો હાલ જોઈ રહ્યા છે જેમને આ કોલેબોરેશન વર્ડ જ્યારે કાર્તિકે ભારપૂર્વક કહ્યું ત્યારે ત્યાં અટકી હશે પિન તો એના વિશે ઇન ડિટેલ વાત કરીએ કારણ કે આઈ થિંક દેટ્સ અમેઝિંગ એ આખી વાત એક ઘટના જ છે કોલેબોરેશનની જેમાં ખબર નહીં કેટલા દુનિયાભરના વિશ્વભરના આર્ટિસ્ટને તમે તમારી જોડે સો ભારતીય સંગીત શાસ્ત્રીય સંગીત સાથે જેઝ એન્ડ રોક ઇન ઓલ ઓફ ઇટ તમે જ્યારે મર્જ કરી આખી વાત આપણે ડિટેલમાં કરીએ પણ એ પહેલા કારણ કે નિરાલી હમણાં એક જ સેકન્ડ પહેલા એવું બોલ્યા કે અમારા લગ્ન નહોતા થયા ત્યારની વાત લગ્નની 10-11 વર્ષ તો થઈ ગયા ને આ નાની એવી દેખાતી છોકરડી લગભગ એકાદ દાયકાથી પરણી છે શી લુક્સ લાઈક વન ખાલી છોકરી યંગ કોલેજ ગર્લ સિટિંગ ઇન ફ્રન્ટ ઓફ મી આઈ લાઈક ધેટ આખી વાતમાં આમને જ્યારે પટાવવાની ઘટના હતી ત્યારે આખી મ્યુઝિકલ પ્રપોઝલ હતી કે આ ઇટ વોઝ અ વેરી વેલ પ્લાન્ડ મૂવ એવરી બર્થડે આઈ યુઝ ટુ સેન્ડ હર અ સોંગ સ્પેશિયલી ડન ફોર હર એના માટે એક ગીત બનાવું વિડીયો બી શૂટ કરું અને મારો ફ્રેન્ડ છે મનન કરીને ફ્રેન્ડ છે અત્યારે ઇઝ અ વેરી વેલ નોન એડિટર ફોર કરણ જોર્જ ફિલ્મ એન્ડ ઓલ ધેટ હી યુઝ ટુ એડિટ માય વિડીયો અને એ વિડીયોની ડીવીડી એના ઘરે કુરિયર થાય અને એ જોવે અને એમાં એટલે એવી રીતના કરવાનો વિડીયો કે બીજા કોઈને ના ખબર પડે એને જ ખબર પડે અને આઈ થિંક ફોર 2-3 યર્સ ઇટ કન્ટિન્યુડ યા સો આઈ મેડ હાઉ ખાયા મતલબ ઇસ લડકી ને 4-5 ગાને તો બની મહેનત કરવી પડી ને મેં પ્રેસ કરવા માંગી એટલે 3-4 અને એ ટાઈમ માં યુ આર ટોકિંગ અબાઉટ જ્યારે વિડિયોઝ બનાવવા કઈ ઇટ વોઝ નોટ હેન્ડીકેમ આજે એ બધું ઈઝી છે પણ એ ટાઈમ માં કોણ વિડિયોઝ બનાવતું ઇમેજિનલી સો વાવ ધેટ એક્ચ્યુઅલી વોઝ લાઈક વાવ પેરેન્ટ્સ તરત માની ગયા હા ઇનફેક્ટ પેરેન્ટ્સ ને પણ પટાવવાનો બહુ જ સારો ઉપાય હતો કારણ કે કાર્તિકની બધી ટેલેન્ટ્સ એમાં બહાર આવી જાય હી વોઝ પ્લેઇંગ ધ ગિટાર એ સાથે સિંગ કરે છે એ સાથે કમ્પોઝ કરે છે પ્રોડ્યુસ બી એમને કરેલું છે તો પેરેન્ટ્સ બી ખુશ કે અરે વાત બહુ ટેલેન્ટેડ છોકરો છે અને આખી વાતમાં એક જુદું પાસું તમારું મ્યુઝિકલ જર્ની અને તમારા અચીવમેન્ટ્સ છે એની વાત કરીએ થોડા ગીતો પણ પરફોર્મ કરાવડાવીએ પહેલાં એક સરસ મજાની બહુ જ ઇમ્પ્રેસિવ વાત મજાની વાત મેં એક ઘટના ક્યાંક સાંભળી છે નિરાલી વિશે કે નિરાલી એક વખત સિગ્નલ પર
ડ્રાઈવ કરતા કરતા જતા હતા અને એમને બે સ્ટ્રીટ કિડ્સ મળ્યા જે ભીખ માંગતા હતા. અને પછીની સ્ટોરી કોણ કહેશે, કાર્તિક કે નિરાલી? હુ નિરાલી યોર સેલ્ફ પ્લીઝ શેર, બહુ જ સરસ મજાની વાત છે. હું એ ગાડીમાં હતો ત્યારે, અને ત્યારે આઈ વોઝ જસ્ટ નોઈંગ હર, લાઈક ધેર વોઝ નથિંગ ગોઈંગ ઓન. ઓકે. અને સડનલી એ સિગ્નલ ઉપર, સ્ટેડિયમ સર્કલના સિગ્નલ ઉપર, બહુ બધા છોકરાઓ આવી ગયા ભીખ માંગવા માટે. અને હજી હું વિચારું એ પહેલા તો કોઈક દૂરથી ભાગીને આવ્યું, એ એ એ દીદી છે એની પાસે કેમ ભીખ માંગે છે? એન્ડ ધેન આઈ કેમ ટુ નો દેટ દે આર ઓલ નોન ટુ હર એન્ડ શી કોલ્સ ધેમ રેગ્યુલરલી ટુ હર હાઉસ. Wow. And feeds them and probably makes them learn something. So I think they were very sweet thing, and it was funny at that time. Wow. To know that, and then we chatted up and any sathe thodi baat kari. Yeah. And yeah. Interesting. So I feel that for musicians ke koi pan artist che na mate it's very important ke tamaru heart નિરાલી એક વખત નહીં, બે વખત નહીં, ત્રણ વખત ટેક ટોક આપી છે. ઇવન કાર્તિક ઇઝ ગિવન ટેક ટોક, એટલે મારા ખ્યાલથી વિશ્વમાં યુ કેન કાઉન્ટ ઓન ફિંગર્સ અમુક જેવા લોકો છે જેને ઇન્વિટેશન ખાસ કરીને આપવામાં આવતું હોય કે જેમાં વિશ્વભરના ટોપિક્સમાં વોટ નેક્સ્ટ એની વાતો થતી હોય છે, કે એવી વાતો જે સ્પ્રેડ થવી જોઈએ ફોર ડેવલપિંગ હ્યુમન સિવિલાઇઝેશન, એવી વાતો થવી જોઈએ. એમાં તમને એટ ધીસ એજ દેવ કોલ્ડ યુ નંબર ઓફ ટાઈમ્સ, કેટલી મજાની વાત છે. તો એમાં મેં પેલી એક સ્ટ્રીટ કિડ્સની જ વાત ચાલે છે, કોઈ સોનું કરીને એક છોકરી જે ભીખ માંગતી હતી અને એની એની લાઈફ કેવી રીતે ટ્રાન્સફોર્મ કરી. સોનુએ મારી લાઈફ ટ્રાન્સફોર્મ કરી અને મને ખબર નથી એને મારી લાઈફ ટ્રાન્સફોર્મ કરી, મેં એની લાઈફ કરી કે નહીં આઈ ડોન્ટ નો, બટ શી ઇઝ અ બ્યુટિફુલ ચેપ્ટર ઓફ માય લાઈફ. એક વખત મુંબઈમાં મારા નવા નવા લગ્ન થયા હતા અને વન યર થયા હશે લગ્નને. હું એ વખતે આઈ વોઝ યુ નો, એક તમને એવું હોય કે તમે જ્યારે નવી નવી કોઈ વસ્તુ કરતા હતા એક સ્ટ્રગલની તમને એક મજા લેવી હોય છે. તો હું એ વખતે આઈ હેડ મેડ શ્યોર આઈ વિલ ટ્રાવેલ બાય બસ, બહુ બહાર ખર્ચા વર્ચા નહીં કરવાના અને એકદમ સ્ટ્રગલર લાઈફ, આઈ વોન્ટેડ ટુ એક્સપિરિયન્સ દેટ. તો એ સમયે મારો એવું હતું કે હું બસમાં જ ટ્રાવેલ કરતી હતી અને બસ સ્ટોપ ઉપર હું ગઈ અને ત્યાં એક નાનું બાળક, 1.5 વર્ષની બેબી, એના મોઢા ઉપર માખીઓ આમ આખી હતી અને એના મોઢા ઉપર એક હલકું સ્મિત હતું અને મારો જોઈને આમ એવું થઈ ગયું કે આ વ્યક્તિ કોણ છે, આ કોણ છે, આવું આટલું બ્યુટિફુલ વ્યક્તિ કોણ છે. અને હું પછી એમની પાસે, એમના પપ્પા બેઠેલા સોનુની પાસે, તો મેં કીધું કે આ કોણ છે? એટલે એમને કીધું મારી ડોટર છે અને એની મમ્મી બહુ જ બીમાર હતી વખતે, બંને પેરેન્ટ્સ આલ્કોહોલિક હતા. આઈ થિંક આલ્કોહોલિઝમ જે છે આપણા દેશનું સખત એક મોટું કર્સ છે, એક શ્રાપ છે આપણા દેશ ઉપર, કારણ કે એને કારણે કેટલા લોકો અનાથ, કેટલા બાળકો અનાથ બની ગયા છે અને કેટલા બાળકોને લોકોનું બાળપણ નથી મળતું. સો સોનુ વોઝ ધેટ કાઇન્ડ ઓફ અ કિડ. અને થોડા સમયમાં એની મમ્મી ગુજરી ગઈ, આફ્ટર 4 યર્સ એમના એના પપ્પા ગુજરી ગયા અને ધેન વી મેડ શ્યોર કે અમારા ઘરે મેક્સિમમ આવે અને ખૂબ અમે મજા કરી, ખૂબ અમે સાથે એકબીજાને માણ્યા. પણ એ સમયે મારા માટે એટલું બધું ટ્રાવેલ કરવાનું હતું, અમે લોકો નવી નવી વસ્તુઓ કરતા હતા, એટલે અમારા માટે એવો સ્કોપ નહોતો કે અમે એને અડોપ્ટ કરી શકીએ. તમારા કરિયરના પણ ફોર્મેટિવ દિવસો હશે શરૂઆતમાં. મને પર્સનલી એવું ફીલ થાય છે કે અટેચમેન્ટ એટલું બધું, ઇટ્સ નોટ અ ગુડ થિંગ, નોટ ફોર મી, નોટ ફોર એનીબડી એઝ અ ચાઇલ્ડ. એટલે પછી અમે નક્કી કર્યું કે લોકોને એક સરસ કોઈક સંસ્થામાં મૂકીએ અને અમે ખૂબ રિસર્ચ કર્યું એ વિશે. અને અત્યારે લોકો એક બહુ જ સરસ લોનાવલામાં એક સંસ્થા છે લાઈફ સેન્ટર નામની અને ત્યાં લોકો બહુ જ સરસ રીતે ભણી રહ્યા છે અને હવે તો અંગ્રેજી પણ બોલે છે. ધેટ્સ ટ્રુ. યસ. વાવ. ગોડ બ્લેસ યુ. થેન્ક યુ. એટલે કોઈના કોઈની લાઈફને આવી સરસ રીતે પલ્લવિત કરવું, એના પરથી મને યાદ આવે છે કે ઘણી બધી વાતો થઈ, એક જ પરફોર્મન્સ થઈ જાય. યસ. શ્યોર. મી મને એવું થાય છે કે આપણે પરફોર્મન્સમાં શરૂઆત
આ છોકરી જે મોગરાની શોખીન છે. તમે તો ભાઈ બહુ જાસૂસી જાસૂસી બહુત કી હૈ. તો આમ આમ મગમગતા મોગરાની સ્મેલ તો આવે જ આવે, પણ સ્મેલની સાથે માટી બાની ભીની માટીની સુગંધ એટલી વરસાદ. તો આપણે કોઈ એક વરસાદી ગીત રજૂ કરીએ. યસ. कजरा रे कार बदरिया, कजरा रे कार बदरिया, ऐसे नाचे मोरा मनवा, ऐसे नाचे मोरा मनवा, जैसे बन में मोर पपीहा, क्या बात, जैसे बन में मोर पपीहा, बूंदन बूंदन बरसे मेघा. वन का संदेशा चल डाले झूले बागों में, फिर महके मेहंदी हाथों में, सा सा जा जा री नी जा नी धनी जा नी बा मा बा गा मा री जा नी सा, बूंदन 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 बूंदन. સંગીત એક એવી વસ્તુ જે શોખથી શરૂ થાય, પછી રોગમાં એનું પરિવર્તન થાય, અને પછી એ તબદીલ થાય પાગલપંતીમાં, અને પછી તા જિંદગી ચાલીએ રાખે. હું તો સીધી પહોંચી ગઈ મોનસૂન, અને સ્પેશિયલી પેલો છેલ્લે જે પીસ હતો એમાં તો મને એકચ્યુઅલી આમ પેલી વરસાદ કી જો બૂંદે હોતી ઉસકી આવાઝ સુનાઈ દે રહી છે. અને તમે જ્યારે આ સોંગ યુટ્યુબ ઉપર સાંભળશો ત્યારે તમને એમાં એક ખાસ મ્યુઝિશિયન જોવા મળશે, જે આપણા ગુજરાતના બહુ જ સેલિબ્રેટેડ ફોક આર્ટિસ્ટ કહી શકાય, નૂર મોહમ્મદ સોડાજી. એ જોડિયા પાવા વગાડે છે, અને એ વન ઓફ ધ રેર ઇન્સ્ટ્રુમેન્ટ્સ ઓફ આ કન્ટ્રી એવું કહી શકાય, કારણ કે એટલું બધું પ્રચલિત નથી. અને એમને એ આર રહેમાન સર ને ઘણા બધાની સાથે જોડિયા પાવા વગાડે છે. આપ જરૂરથી આપણું ઓડિયન્સ પણ એ સાંભળશે તો એમને ખૂબ મજા આવશે. કારણ કે નિરાલી તમે રેર ઇન્સ્ટ્રુમેન્ટની વાત કરી છે, તો તમે માત્ર ભારતમાં નહીં પણ વિશ્વભરમાં તમે એવા ઇન્સ્ટ્રુમેન્ટલિસ્ટની શોધખોળ ગોતાખોરી કરો છો જે કદાચ નામ બોલતા ઉચ્ચાર કરતા પણ મારે વિચારવું પડે કે હું સાચું તો બોલી રહી છું ને. ક્લેરિનેટ કરીને એક ઇન્સ્ટ્રુમેન્ટ છે જે તમે કોઈક અમેરિકન આર્ટિસ્ટને શોધ્યો હતો, ઇઝ ધેટ કરેક્ટ? યસ. એ એક્ઝેક્ટલી ઇન્સ્ટ્રુમેન્ટ શું છે? એક વુડવિન્ડ ઇન્સ્ટ્રુમેન્ટ છે. મેં ગૂગલ કરવું પડ્યું કે એક્ઝેક્ટલી શું છે, વોટ ઇઝ ધેટ? એટલે માટીવાળીનો મેઇન ઉદ્દેશ્ય એ છે કે આપણું ફોક મ્યુઝિક ને આપણું ક્લાસિકલ મ્યુઝિક સાથે બીજા બધા દેશોના બી ફોક અને ક્લાસિકલ મ્યુઝિકનો મેલ થાય. રાઈટ. એટલે જ્યારે અમે આ ક્લેરિનેટનું અમને જરૂર હતી ત્યારે ક્લેરિનેટ ઇઝ મેઇનલી યુઝ ઇન વેસ્ટર્ન ક્લાસિકલ મ્યુઝિક. રાઈટ. અને અમને એની જરૂર હતી હિન્દુસ્તાની ક્લાસિકલના કોન્ટેક્સ્ટમાં. રાઈટ. એક સરસ પ્લેયર અમને મળ્યા શંકર ટક્કર કરીને, અને એક જ માણસ છે આખા વિશ્વમાં જે ક્લેરિનેટને હિન્દુસ્તાની પદ્ધતિથી વગાડે છે. ઓકે. અને હી સ્ટાર્ટેડ ધેટ, અને વી કોન્ટેક્ટેડ હિમ, એન્ડ હી ઇઝ ઓલ્સો નાવ અ ગુડ ફ્રેન્ડ, એન્ડ હી પ્લેડ
ફોર આવર ક્લાસિકલ કોમ્પોઝિશન જે નિરાલી બાવરિયા કરીને અમારું કોમ્પોઝિશન છે અને હી પ્લેડ ધ ક્લેરિનેટ ઇન એ હિન્દુસ્તાની વે. અને હિન્દુસ્તાની ક્લાસિકલ ની ખાસિયત એક છે મીન્ડની, મીન્ડ એટલે જે ગ્લાઇડ થઈને સુરાવે જે આ જે સરક છે ને એને મીન્ડ કહેવાય અને એ મીન્ડ હિન્દુસ્તાની ક્લાસિકલ ની ખાસિયત છે. તો એ ક્લેરિનેટમાં એકચ્યુઅલી વાગી જ ન શકે પણ એ શંકર ટકર એક એવા આર્ટિસ્ટ છે જેને એવું કંઈક મિકેનિઝમ બનાવ્યું કે એમાં પણ એ મીન્ડ વાગી શકે અને એ તમે જ્યારે એ કોમ્પોઝિશન સાંભળશો તો તમને એ ક્લેરિનેટમાં એ મીન્ડ તમને ચોક્કસ સાંભળવા મળશે. ઓકે, હવે અમેરિકાથી આપણે ફ્રાન્સ તરફ જવાનું હોય તો તમે એક ફ્રેન્ચ વોકલિસ્ટ જોડે પણ કોલાબરેટ કર્યું છે, એની શું વાત છે? અમે અમે ફ્રાન્સ ગયા હતા અને ત્યાં અમે એક સોંગ ચાલુ કર્યું. ત્યાં એક સરસ એકોર્ડિયન પ્લેયર અમને મળ્યા અને વી કોલેબરેટેડ વિથ હિમ, પણ એ સોંગ પછી ત્યાં જ રહી ગયું, પછી આગળ કંઈ થયું નહીં એનું. વી કેમ બેક, અમે વિચારતા રહ્યા હવે આમાં શું કરીએ, કારણ કે સરસ એનું મેલેડી ને બધું તૈયાર કરેલું પણ એના મ્યુઝિશિયન્સ અમને ખબર નહોતા અને એનો ફીલ હતો ફૂલ ફ્રેન્ચ અને વર્લ્ડ મ્યુઝિકનો. ઓકે, તો દેન વી રિયલાઇઝ કે વાય ટુ ફાઇન્ડ મ્યુઝિશિયન્સ ઇન ઇન્ડિયા વેન વી કેન એકચ્યુઅલી વર્ક વિથ ઓલ ધ મ્યુઝિશિયન્સ ઇન ધ વર્લ્ડ થ્રુ ઇન્ટરનેટ. રાઈટ, એટલે અમે ઇન્ટરનેટ ઉપર બધાને ગોતવાના ચાલુ કર્યા. ફ્રેન્ચ મ્યુઝિશિયન્સ, જીપ્સી જેઝ કરીને એક સ્ટાઇલ છે જેનું સોંગ છે અમારું ભલમાં, અને જીપ્સી જેઝ પ્લેયર્સ અહીંયા ઇન્ડિયામાં કોઈ છે જ નહીં. રાઈટ, એટલે અમને ત્યાંથી ફ્રાન્સથી બધા મ્યુઝિશિયન્સ મળ્યા અને અમે એમને લખ્યું, ઇમેલ કર્યો કે તમે અમારા સોંગમાં વગાડશો, આ સોંગ છે અમારું. અને સરપ્રાઇઝિંગલી ઓલ ધ મ્યુઝિશિયન્સ વેર રેડી ટુ પ્લે, ફ્રાન્સ, સ્પેન, ન્યુઝીલેન્ડ. અને સડનલી વી આર વર્કિંગ વિથ 3 મ્યુઝિશિયન્સ, 4 મ્યુઝિશિયન્સ ઇન 4 ડિફરન્ટ કન્ટ્રીઝ અને ચારેની સ્ટાઇલ અલગ છે. કોઈ ટ્રમ્પેટ વગાડે છે સ્પેનમાં, તો કોઈ ફ્રેન્ચ વોકલ્સ ગાય છે, કોઈક ઓસ્ટ્રેલિયામાં અમને જીપ્સી જેઝ ગિટાર પ્લેયર મળ્યો જે અહીંયા ઇન્ડિયામાં તો કોઈ છે બી નહીં જીપ્સી જેઝ ગિટારવાળું. અમે ઇન્ટરનેટ ઉપર બધાને કોન્ટેક્ટ કરી અને એ લોકો સાથે અમે વેબકેમ ઉપર ચેટ કરીને આખું રિહર્સલ કર્યું અને એ લોકોએ પછી એક વન બાય વન એ બધા પાર્ટ્સ વગાડીને ત્યાં અમે લોકલ કેમેરામેન મોકલી આખી ટીમ, એ લોકો પાસે બધું શૂટ કરાવડાવ્યું ને રેકોર્ડ કરાવડાવ્યું. વાવ, સો સડનલી વી રિયલાઇઝ્ડ ધેટ ધેર ઇઝ અ ન્યુ વે ઓફ કોલેબરેટિંગ, કે આપણને કોઈની જરૂર હોય તો આપણે શું ફોન કરીને કે ભાઈ તું કાલે ફ્રી છે, ચાલ આપણે સ્ટુડિયોમાં મળશું બાંદ્રામાં કે ગમે ત્યાં. પણ હવે અમે સ્કાઈપ કે એના ઉપર જઈ અને મ્યુઝિશિયન સાથે રિહર્સ કરીને એ ઇસ્તાનબુલમાં હોય કે ગમે ત્યાં હોય અમે એની સાથે. તમે પાક્કા ગુજરાતી, તમે એક ખાલી પેલા માટે કહું છું કે 15x10 ના એક રૂમમાં, મુંબઈના નાના રૂમમાં બેસી અને તમે દુનિયા વિશ્વભરના કેટલા મ્યુઝિશિયન્સ સાથે આવી રીતે કોલાબરેટ કર્યું હશે અત્યાર સુધીમાં? એટલીસ્ટ 300. અને એ પણ અલગ અલગ, શું કહેવાય કે બેકગ્રાઉન્ડના આર્ટિસ્ટ. કોઈક આર્ટિસ્ટ સ્ટ્રીટ મ્યુઝિશિયન્સ છે, કોઈક એકદમ જબરદસ્ત કોન્સર્ટ મ્યુઝિશિયન છે, કોઈ ક્લાસિકલ માઇસ્ટ્રો છે, તો કોઈક હજી અપકમિંગ ટેલેન્ટ છે. તો એ જે આખો અમને એ આખો કેનવસ મળ્યો છે આર્ટિસ્ટ સાથેનું કોલેબરેટ કરવાનું, એને કારણે અમારું વિઝન, અમારી ખાલી મ્યુઝિકલ વિઝન નહીં, લાઈફ માટેની એક એક હોય ને કે એક્સાઇટમેન્ટ, એન્થુઝિયાઝમ, કારણ કે અમે દુનિયાના કોઈ પણ આર્ટિસ્ટ સાથે કામ કરી શકીએ છીએ એ થોટ ઇટ્સ સો એક્સાઇટિંગ અને એને કારણે અમે કંઈકનું કંઈક આગળ કરતા રહીએ. એટલે એવું થાય કે જ્યારે આ પ્રકારની લાઈફ પોતાની આમ ડિઝાઇન કરી હોય ને, ધીસ ઇઝ અ ડિઝાઇનર લાઈફ, ત્યારે તમે ઊંઘતા જાગતા હવે સપના જોતા હોય, ઇટ ઇઝ સચ અ બ્યુટિફુલ લાઈફ. તો આઈ વોન્ટ ટુ કન્ટિન્યુ વિથ દેટ. એરેબિક સિંગર, હાઉ, વેન, વાય, સો કેવી રીતે? અમે એક બહુ જ ફેમસ સિંગર છે આલાવર્દી કરીને, અને એને એ હી ઇઝ ફેમસ એ બધા ઇન્ડિયન સોંગ્સના કવર્સ એકપેલા સ્ટાઇલમાં ગાય છે, અલગ અલગ વોકલ્સ ને બધું કરીને એના મોઢાના અવાજથી જ આખો ટ્રેક બનાવે છે અને ઇઝ વેરી વેલ નોન. એટલે એમાં પર્કશન્સ બી મોઢાથી થાય, મોઢાથી જ, હા, બધા પાર્ટ્સ, બધા પાર્ટ્સ. અને અમે એના હ્યુજ ફેન. અને એનો વિડીયો તમે કેટલો અમેઝિંગ બનાવ્યો છે, વિઝ્યુઅલ્સ, એટલે લોકો રિવાઇન્ડ કરીને જોતા હશે. તમને કદાચ પેલા યુટ્યુબના એનાલિટિક્સ આવતા હશે ને, તો લોકોએ ખરેખર રિવાઇન્ડ કરીને ફરી ફરી જોયું હશે કે વાવ, ધીસ ઇઝ સો વાવ. એનું કોલેબોરેશન વોઝ વેરી યુનિક
કારણ કે અમે એક સોંગ રિલીઝ કર્યું હતું જે અમે ન્યુયોર્કના સબવેમાં શૂટ કર્યું હતું. બધા ન્યુયોર્કના સબવેઝની અંદર જે મ્યુઝિશિયન્સ વગાડે છે એની સાથે એને જોયું. ઓકે. અને હી રોડ ટુ અસ લેટ્સ ડુ અ ટ્રેક. અને એ દિવસે ક્યાં વાત, વી જસ્ટ વી આર ડિસ્કસિંગ આર વી ઓન ધ રાઈટ ટ્રેક. Oh. And I mean that, you know, we are spending all this money and we are doing all this, it's nice. Yeah. But then God gave us an answer that in the form of his email that let's do a track. And we were excited, we were like jumping. અને અમે પછી એને લખ્યું કે વીલ ડુ અ ટ્રેક. અને ધ સેમ ફોર્મ્યુલા એ ઇસ્તાનબુલમાં છે, બીજા એક બે મ્યુઝિશિયન્સ લેવા ઓસ્ટ્રેલિયામાં છે, અને અમે બોમ્બેમાં અમે ત્રણેય સ્ટુડિયોમાં એ મારી રે મંગેતર જે રાજસ્થાનનું એનું રીમેક કર્યું. અને એની સાથે અમે બીકોઝ હી એને મારવાડીને એને હિન્દી બી નથી ખબર, અને ફર્સ્ટ ટાઈમ અમને ખબર પડી કે જે બી સોંગ્સ એને ગાયા એ સાંભળીને ગાયા છે, અને એનો મિનિંગ નથી ખબર, એને હિન્દી આવડતું જ નથી બિલકુલ. એટલે એને પછી આખું એને એક જેમ એક એક વર્ડ અને એક એક માત્રા એને અમારે સ્કાઈપ ઉપર એટલો એકદમ હસવું આવી જાય એવા બધા કન્વર્ઝેશન છે. ઇન્ટરેસ્ટિંગ પછી આવો જ એક બીજો ઇન્ટરેસ્ટિંગ ઇન્સિડન્ટ થયેલો જયારે અમે લોકો રંગરંગિયા કરતા હતા, અને રંગરંગિયા ઇઝ એન ઇન્ડિયા પાક કોલેબોરેશન. તો એ વખતે અમે લોકોએ પાકિસ્તાનના 12 આર્ટિસ્ટ સાથે કોલેબોરેટ કરેલું સેમ મેથડથી. ત્યાં આર્ટિસ્ટ બહાર ત્યાં છે, અમે લોકો અહીંયા છે. અહીંયાના ઇન્ડિયાના 7-8 આર્ટિસ્ટ હતા, અને ત્યાં અમે લોકો વાત કરી રહ્યા છે કે કરાચીનું વેધર કેવું છે, અહીંયાની અહીંયાની પણ પાણીપુરી ને ભીલપુરી બહુ ફેમસ છે. યાર બોમ્બે મુજે આકે મુજે કહા કી ભેલપુરી ખાની હૈ, વહાં પે પાઉં ભાજી બહુ અચ્છી સુના હૈ. એટલે આ બધી વાતો વેન વી નો ધેન વી ફીલ ધેટ મ્યુઝિક હેઝ નો બાઉન્ડરી, આર્ટ હેઝ નો બાઉન્ડરી, કોઈ સરહદ નથી. અને એક મ્યુઝિશિયન ત્યાંના હતા, એ પેશાવરના હતા, એને ખાલી અમે કીધું કે બહુ સરસ જગ્યાએ તમે શૂટ કરજો આમ સરસ લાગે એવું. તો એને ક્યાંક તો કે અહીંયા મંદિર છે શિવનું, ત્યાં પાકિસ્તાનમાં શિવનું મંદિર, તો કે હા અહીંયાથી 4 કલાક દૂર એક શિવનું મંદિર છે બહુ સરસ, અમે ત્યાં શૂટ કરશું. તો આખી ટીમ અને એનું એને જે ફૂટેજ મોકલ્યું એના પછી અમે પ્રેશરમાં આવી ગયા કે અહીંયા અમારી પાસે કોઈ જગ્યા નથી આવી સરસ, તો અમે બીજી બધી જગ્યા ગોતવા લાગ્યા. અને અમદાવાદમાં પછી હા પછી આપણે આઈઆઈએમ અમદાવાદમાં કર્યું, અને અભયભાઈ મંગલદાસની હવેલીમાં કર્યું, વિશાલામાં કર્યું. યસ વિશાલામાં. વાવ. એટલે એ એમનો વિડીયો જયારે ત્યાં બનાવતા હો અને તમે અહીંયા પ્રોડ્યુસ કરતા હોય, સે ફોર એક્ઝામ્પલ તમે ઓકલેન્ડથી એક વાયોલિનિસ્ટ સાથે ટાઈઅપ કર્યું છે, તમે રશિયાના કોઈ ગિટારિસ્ટ સાથે ટાઈઅપ કર્યું છે, એ વાત જ મને તો સાંભળીને એમ થાય છે કે ધીસ ઇઝ સો અમેઝિંગ. તો આ બધું કરતા વખતે થિયેટર ઓફ માઇન્ડ હું વિચારું છું કે ઓલ્સો દેર ઇઝ પ્રેશર ઓન માઇન્ડ, કારણ કે તમે આ બધું એક્સપેરિમેન્ટ કરી રહ્યા છો. અમુક વખત આઈ એમ શ્યોર કે આ બધું કંઈ ઇઝી નથી, યુ નો બહુ બધી ચેલેન્જીસ પણ ફેસ કરી હશે. ચોક્કસ. સ્ટાર્ટિંગ બલમામાં હતું, બટ મારી અને કાર્તિકની જે સ્ટ્રેન્થ છે એ બહુ જ ઇટ કોમ્પ્લિમેન્ટ્સ ઈચ અધર. અને આઈ થિંક કોઈ પણ જે ફેમિલીમાં આર્ટિસ્ટ હશે એ લોકોને કદાચ ખબર જ હશે કે હાઉ ઇટ ઇઝ ઇમ્પોર્ટન્ટ ટુ કોમ્પ્લિમેન્ટ ઈચ અધર. તો આઈ હેવ નોટિસ કે કાર્તિકના માઇન્ડમાં એક મેપ હોય છે, કે ખબર છે કે આ મ્યુઝિશિયન હશે, આવું દેખાશે વિડીયો. તો આઈ થિંક એ મેપિંગ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. એટલે એક વખત એ થઈ જાય દેન આઈ પુટ માય ઇનપુટ્સ, બટ મોર દેન ચેલેન્જિંગ ઇટ્સ મોર એક્સાઇટિંગ ફોર અસ. ઇટ ડઝન્ટ કમ ઇઝી, એ વાત તો ફેક્ટ છે કે તમે એકબીજાને કોમ્પ્લિમેન્ટ કરતા હો, છતાં જ્યારે તમે આટલું બધું એમાં એનર્જી ડ્રીમ્સ અને પૈસા બધું જ ઇન્વેસ્ટ થતું હોય, અને પછી એક માતીવાની એટલે પછી એક છે ને લોકોની એક એક્સપેક્ટેશન હોય, એટલે તમને પ્રેશર હોય કે ભાઈ પહેલાના વિડીયોઝમાં આટલું બધું સરસ આપ્યું છે, સો પછી તમે મીડિયોકર કામ ના કરી શકો. તો યુ નો આઈ એમ શ્યોર ફેલિયર તો બધા જ આખ્યા હોય, તો એ બધા અનુભવોમાંથી પણ શીખવા મળ્યું હશે. તો આ બધા ટાયઅપ્સમાં એવી કોઈ પર્ટિક્યુલર વસ્તુ જે નોટિસ કરી હોય કે આ કોન્ટિનેન્ટના લોકો સાથે ડીલ કરવું સહેલું છે, દે આર મોર ફ્રેન્ડલી, કે કારણ કે તમે વિશ્વભરમાં કામ કરો, અલગ અલગ કોન્ટિનેન્ટના લોકોની અમુક અમુક ખાસિયતો હોય એવું છે કે ના, એવું તમે કંઈ પર્ટિક્યુલરલી કંઈ નોટિસ નથી કર્યું, કારણ કે મ્યુઝિશિયન્સ એક જેવા જ હોય છે એવું છે.
Musicians, most of all over the world are like same. Huh? They follow the same principle. અત્યારે તમે કોઈ એરપોર્ટ ઉપર તમે જતા હોય, કોઈ ફોર એક્ઝામ્પલ એક સાયન્ટિસ્ટ હોય, એન્ડ બીજા સાયન્ટિસ્ટને મળે, તમે સાયન્ટિસ્ટ હો, ચલો આપણે કંઈક સાથે કામ કરીએ, એ વસ્તુ થવાની જ નથી. ધેટ્સ નોટ પોસિબલ ઇન અધર પ્રોફેશન. મ્યુઝિશિયન મીન્સ ઇન્સ્ટન્ટલી. પણ એક મ્યુઝિશિયન એક ગિટાર લઈને બેઠો છે અને ત્યાં કોઈ બીજો એક સિંગર બેઠો છે, એન્ડ યુ થ્રુ એન્ડ સડનલી વિધિન 5 મિનિટ્સ વી આર ક્રિએટિંગ સમથિંગ. ધેટ્સ અ હેબિટ ઓફ અ મ્યુઝિશિયન એન્ડ ઇટ્સ ઇન દેર બ્લડ. એટલે આઈ થિંક ઇટ વન્સ દે ઓલ્સો નો that the result is going to be so and so, and it's going to look good, it's mm-hmm. going to sound good, yes. it's worthwhile doing a collaboration, they mm-hmm. always say yes. And I think તમે જે ફેલિયર્સ ની વાત કરી, આઈ થિંક એ પણ કહેવાની જરૂર છે, એ પણ વાત કરવી જોઈએ. કારણ કે ઘણા બધા નવા આર્ટિસ્ટ છે, એ લોકો અમને પૂછતા હોય છે કે કેવી રીતે કરવું જોઈએ ને શું કરવું જોઈએ. તો આઈ થિંક આ કહેવું જરૂરી છે કે જ્યારે તમે તમારા ડ્રીમ્સ ફોલો કરતા હો ત્યારે એ કદાચ બહુ જ અઘરું હોઈ શકે છે. એટલે તમે અધકચરા મનથી તમારા ડ્રીમ્સને ફોલો ના કરી શકો, એ તમે પછી ક્યાંક અટવાઈ જશો. તમારે ખરેખર ડેડિકેશન 24/7 યુ હેવ ટુ ડેડિકેટ યોર સેલ્ફ ટુ યોર ડ્રીમ એન્ડ ટુ યોર વિઝન. અને ક્યારેક જો લકીલી અમારા કેસમાં અમે બંનેમાંથી કોઈ એક જણ થોડું ઢીલું પડી જાય તો બીજું પાછળ ધક્કો મારી દે, એટલે એ બેલેન્સ થઈ જાય. બટ આઈ થિંક ઇટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ કે જ્યારે તમે તમારી લાઈફ, તમે જે કીધું કે ઇટ્સ અ ડિઝાઇનર લાઈફ, આઈ કમ્પ્લીટલી અગ્રી કે અમે લોકો દરેક વસ્તુ કરે છે અમારી ઈચ્છાથી કરે છે, અમને ગમે છે એ કરીએ છે, બટ એની પાછળ અમે દિવસ રાત એક કરેલા છે. આઈ થિંક ઓલ આર્ટિસ્ટ હુ હેવ બીન ફોલોઈંગ ધ ડ્રીમ્સ હેવ ડન ધીસ. એ તળિયા ઘસવા પડે. ઓલ રાઈટ, તો આ બંને જે આજે આપણા સંગાથના પ્રોગ્રામમાં એકદમ આમ મજેદાર એનર્જેટિક ફીલ સાથે આવ્યા, એ બંને આવી જ રીતે ઇન્ડિયન મ્યુઝિક જે છે એને વિશ્વભરમાં સરસ રીતે પહોંચાડતા રહે અને એમનું મ્યુઝિક આપણા સુધી લાવતા રહે તેવી શુભકામનાઓ સાથે. બંને માટે ત્રણ શબ્દ હોય તો જબરજસ્ત, જોરદાર, જિંદાબાદ. થેન્ક યુ મેગા, થેન્ક યુ, પ્લેઝર. चिपको रे चिपको रे चिपको रे चिपको, पेड़ कटा खच से मिट्टी से निकली आए, पेड़ कटा खच से मिट्टी से निकली आए, जाग रे बंदे उठ रे बंदे, रहा न कोई उपाय. चिपको रे चिपको रे चिपको रे चिपको, चिपको रे चिपको रे चिपको रे चिपको.